જય શ્રી કૃષ્ણ. ગુજરાતના એક નાનકડા ગામમાં એક એવી જગ્યાની કલ્પના કરો જ્યાં વર્ષોથી રોજે રોજ દરેક આવનારને વિનામૂલ્યે ભોજન મળે છે. ભોજન નહીં, પ્રસાદ. હા, બિલકુલ, પ્રસાદ. અને આ કોઈ દાવો નથી, પણ એક જીવંત પરંપરા છે. તો આજે આપણે અમરેલી જિલ્લાના ધરઈ ગામમાં આવેલી શ્રી બાલમુકુંદ હવેલીની વાત કરવાના છીએ. એની જે પરંપરાઓ છે, જે માન્યતાઓ છે, એની પાછળનું તંત્ર સમજવાનો પ્રયત્ન કરીશું. બરાબર. આપણી પાસે જે સ્ત્રોતો છે એ આ સ્થળની શ્રદ્ધા, સેવા અને સામાજિક જોડાણની વાત તો કરે છે, પણ મારો મુખ્ય પ્રશ્ન એ છે કે આ બધું આજના જમાનામાં શક્ય કઈ રીતે બને છે? આવી નિસ્વાર્થ પરંપરા કેવી રીતે ટકી રહી છે? ચાલો આના મૂળ સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ. તમારો પ્રશ્ન બિલકુલ યોગ્ય છે. આ હવેલી અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ધરઈ ગામમાં આવેલી છે અને સ્ત્રોતો પરથી સ્પષ્ટ છે કે આ ખાલી એક ભૌગોલિક સ્થાન નથી. એનાથી ઘણું વધારે છે. હા, વૈષ્ણવો માટે તો એક જીવંત શ્રદ્ધા કેન્દ્ર છે અને મને લાગે છે કે જ્યારે આપણે આ પરંપરાના કેવી રીતે અને શા માટેને સમજીશું ને ત્યારે જ એનું સાચું મહત્વ સમજાશે. બરાબર. તો ચાલો શરૂઆત કરીએ હવેલીના કેન્દ્રબિંદુથી. સ્ત્રોતોમાં શ્રી બાલમુકુંદ પ્રભુ સ્વરૂપનો ઉલ્લેખ છે. એ મને ખાસ રસપ્રદ લાગ્યો. બાલ સ્વરૂપ? હા, કારણ કે મોટાભાગના મંદિરોમાં તો ભગવાનનું ઐશ્વર્યશાળી, એકદમ રાજા જેવું સ્વરૂપ હોય છે. અહીં બાળ સ્વરૂપ પર આટલો બધો ભાર કેમ મૂકવામાં આવ્યો છે? એનું શું મહત્વ છે? જો, આ જ પુષ્ટિમાર્ગીય ભાવનાનો મુખ્ય આધારસ્તંભ છે. પુષ્ટિમાર્ગમાં ભગવાનના બાલ સ્વરૂપની સેવાને જ સર્વોપરી ગણવામાં આવી છે. એટલે કે અહીં ભગવાનને એક શક્તિશાળી સર્વસત્તાધીશ રાજા તરીકે નથી જોવામાં આવતા. અહીં ઠાકોરજી ઘરના લાડકા બાળક છે. આ તો ખૂબ જ અલગ દૃષ્ટિકોણ છે. બિલકુલ. જેમ એક માતા પોતાના બાળકની નિસ્વાર્થ ભાવે પ્રેમથી અને લાડથી સેવા કરે છે, એને સમયસર જમાડે, શણગારે, સુવડાવે, બસ એ જ ભાવ અહીં કેન્દ્રમાં છે. એટલે કે અહીં ભક્તિ એ કોઈ માંગણી કે ફરજ નથી, પણ એક પ્રેમભર્યો સંબંધ છે, એમ કહી શકાય? ચોક્કસ. ટૂંકમાં અહીં ભગવાન અને ભક્ત વચ્ચે રાજા પ્રજા જેવો સંબંધ નથી, પણ મા બાળક જેવો અતૂટ અને નિર્દોષ પ્રેમનો સંબંધ છે. અને બધી સેવા એ પ્રેમમાંથી જ જન્મે છે. તમે બરાબર સમજ્યા. આ કોઈ કર્મકાંડ નથી, પરંતુ એક ભાવનાત્મક સંબંધ છે. જ્યારે સેવાનો આધાર ભય કે અપેક્ષાને બદલે શુદ્ધ વાત્સલ્ય હોય, ત્યારે સેવાનું સ્વરૂપ જ બદલાઈ જાય છે. સાચી વાત. અને આ જ ભાવ તમને ધરાઈ હવેલીની દરેક પરંપરામાં જોવા મળશે. આ સેવાનો ભાવ જ આ પરંપરાને અનેક રીતે વિશિષ્ટ અને હૃદયસ્પર્શી બનાવે છે. આ ભાવનાત્મક સંબંધ અને વાત્સલ્ય ભાવની વાત ખરેખર રસપ્રદ છે. અને કદાચ આ જ ગાઢ સંબંધને કારણે એક અતૂટ શ્રદ્ધા જન્મે છે. આપણા સ્ત્રોતોમાં એક વાત વારંવાર સામે આવે છે કે શ્રી બાલમુકુંદ પ્રભુ માનતાના ઠાકોરજી તરીકે પ્રસિદ્ધ છે. હવે માનતાની પરંપરા તો ઘણા ધાર્મિક સ્થળોએ હોય છે, પણ અહીં એવું શું ખાસ છે કે આ ઓળખ આટલી પ્રબળ બની ગઈ? અહીં ફર્ક અનુભવનો છે. સ્ત્રોતો મુજબ આ શ્રદ્ધા કોઈ એક દિવસમાં કે કોઈના કહેવાથી નથી બંધાઈ ગઈ. તો એ તો હજારો ભક્તોના વર્ષોના અંગત અનુભવોનું પરિણામ છે. જ્યારે કોઈ વ્યક્તિ સાચા મનથી કોઈ મનોકામના લઈને આવે અને એ પૂર્ણ થાય, ત્યારે તેનો જે અનુભવ છે એ એની શ્રદ્ધાને દ્રઢ બનાવે છે. બરાબર. અને આ એક વ્યક્તિનો અનુભવ જ્યારે સેંકડો અને પછી હજારો લોકોનો સામૂહિક અનુભવ બને, ત્યારે એ તે સ્થળની ઓળખ બની જાય છે. એટલે તમે એમ કહેવા માંગો છો કે આ કોઈ અંધશ્રદ્ધાનો મામલો નથી, પણ પેઢી દર પેઢીના લોકોના જીવંત અનુભવોનો વારસો છે? બિલકુલ. જ્યારે કોઈ સ્થાન લોકોની અંગત શ્રદ્ધા અને અનુભવો સાથે આટલું ઊંડાણપૂર્વક જોડાઈ જાય, ત્યારે એ માત્ર ઈંટ અને પથ્થરનું માળખું નથી રહેતું. ચોક્કસ. તે એક જીવંત, ધબકતું આધ્યાત્મિક કેન્દ્ર બની જાય છે. લોકો અહીં માત્ર દર્શન કરવા નથી આવતા. તેઓ પોતાની સમસ્યાઓ, પોતાની આશાઓ, પોતાની શ્રદ્ધા લઈને આવે છે. અને આ જ બાબત ધરાઈ હવેલીને ખાસ બનાવે છે. હા, તે ભક્તોના જીવનનો એક અભિન્ન અંગ બની જાય છે. આ શ્રદ્ધા જે શક્તિ છે જે લોકોને દૂર દૂરથી અહીં ખેંચી લાવે છે, અને આ જ શ્રદ્ધા તેમને આ સ્થાન સાથે જોડી રાખે છે. તમે જે અતૂટ શ્રદ્ધા અને સેવાભાવની વાત કરી,
એ મને લાગે છે કે ફક્ત માનતાઓ સુધી જ સીમિત નથી. ના, બિલકુલ નહીં. મેં સ્ત્રોતોમાં જોયું કે આ શ્રદ્ધા એક બહુ મોટા અને પ્રેરણાદાયક સેવાયજ્ઞમાં પણ પરિણમે છે, જે સદાવ્રત તરીકે ઓળખાય છે. આ શબ્દ જ કેટલો અર્થપૂર્ણ છે. સદા એટલે હંમેશા અને વ્રત એટલે સંકલ્પ. હા, અને આ સદાવ્રત જ કદાચ ધરાઈ હવેલીની સૌથી વિશિષ્ટ ઓળખ છે. સ્ત્રોતો જણાવે છે કે અહીં આવનાર દરેક દર્શનાર્થી માટે કોઈ પણ જાતના ભેદભાવ વિના નિઃશુલ્ક મહાપ્રસાદની વ્યવસ્થા છે. દરેક માટે. દરેક માટે. અને મહત્વની વાત એ છે કે આ વ્યવસ્થા પાછળ કોઈ દાનની અપેક્ષા કે કોઈ શરત નથી. તે ફક્ત અને ફક્ત પ્રસાદ ભાવથી કરવામાં આવે છે. આ પ્રસાદ ભાવ શબ્દને થોડો વધુ ઊંડાણપૂર્વક સમજીએ. શું એનો અર્થ એવો છે કે આને દાન કે ભોજન તરીકે નથી જોવામાં આવતું, પણ ઠાકોરજીના આશીર્વાદ તરીકે જોવાય છે? બરાબર. પ્રસાદ ભાવનો અર્થ જ એ છે કે જે કંઈ પણ છે તે ઠાકોરજીનું છે અને ઠાકોરજી દ્વારા જ અપાયેલું છે. લેનાર અને દેનાર વચ્ચે કોઈ અહંકાર કે અપેક્ષાનો ભાવ જ નથી. વાહ! જમવાવાળો ભક્ત છે અને જમાડનાર સ્વયં ઠાકોરજી છે. આ ભાવના જ આખી વ્યવસ્થાને દાનની પ્રવૃત્તિથી અલગ પાડીને એક આધ્યાત્મિક અનુભવ બનાવી દે છે. આ બધું સાંભળવામાં ખૂબ પ્રશંસનીય લાગે છે, પણ મારા મનમાં જે શરૂઆતનો પ્રશ્ન હતો એ ફરી આવે છે. સ્ત્રોતોમાં એવો કોઈ ઉલ્લેખ છે કે આટલા વર્ષોથી આ વ્યવસ્થા આર્થિક રીતે કઈ રીતે ટકી રહી છે? કારણ કે રોજે રોજ સેંકડો લોકોને જમાડવા એ કોઈ નાની વાત નથી. સાચી વાત છે. શું તે કોઈ એક પરિવારના દાન પર નિર્ભર છે કે પછી તે એક સામુદાયિક પ્રયાસ છે? આની પાછળનું મોડલ શું છે? આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. સ્ત્રોતો સીધો કોઈ આર્થિક મોડેલનો ઉલ્લેખ નથી કરતા, પણ તેમાંથી આપણે કેટલાક તારણો જરૂર કાઢી શકીએ છીએ. જેમ કે? પહેલું, આ વ્યવસ્થા કોઈ એક વ્યક્તિ કે દાતા પર નિર્ભર હોય એવું લાગતું નથી. જો એવું હોત તો એ આટલા દાયકાઓ સુધી અવિરત ન ચાલી હોત. બરાબર, એ તૂટી ગઈ હોત. હા. બીજું, પેલી માનતાના ઠાકોરજીની જે શ્રદ્ધા છે એ અહીં મોટી ભૂમિકા ભજવે છે. જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તેઓ સ્વેચ્છાએ અને શ્રદ્ધાપૂર્વક અહીં સેવા અને દ્રવ્ય અર્પણ કરતા હોય છે. આ કોઈ ફરજિયાત દાન નથી, પણ એક કૃતજ્ઞતાની અભિવ્યક્તિ છે. ઓકે, એટલે કે આ એક સ્વયં સંચાલિત શ્રદ્ધા આધારિત ચક્ર જેવું છે. બિલકુલ. શ્રદ્ધા લોકોને અહીં લાવે છે, અનુભવો શ્રદ્ધાને મજબૂત કરે છે, અને તેમાંથી જે કૃતજ્ઞતા જન્મે છે એ આ સેવા યજ્ઞને ચાલુ રાખવા માટેનું બળ પૂરું પાડે છે. આ કોઈ કોર્પોરેટ મોડલ નથી, પણ એક ઓર્ગેનિક સામુદાયિક વ્યવસ્થા છે. બરાબર. અને આજના સમયમાં જ્યાં લગભગ દરેક વસ્તુનું વ્યાપારીકરણ થઈ રહ્યું છે, ત્યાં આવી વ્યવસ્થા અત્યંત વિરલ ગણાય. આ પરંપરા હવેલીના મૂળભૂત સેવા સિદ્ધાંતોને ઉજાગર કરે છે. શું સિદ્ધાંત? એ જ કે અહીં સેવા એ માત્ર એક શબ્દ નથી, પણ એક જીવંત અને આત્મનિર્ભર સિદ્ધાંત છે. અને આ સેવાભાવ ફક્ત બહારથી આવતા દર્શનાર્થીઓ પૂરતો સીમિત નથી, ખરું ને? ના. મેં વાંચ્યું કે તે હવેલીની આંતરિક વ્યવસ્થામાં પણ એટલો જ ઊંડો ઉતરેલો છે. સ્ત્રોતો જણાવે છે કે અહીંની મુખ્ય સેવાઓ મહિલાઓ દ્વારા હવેલીની મર્યાદા અને પરંપરા અનુસાર કરવામાં આવે છે. આ વિગત નાની લાગે, પણ મને લાગે છે કે એનું પણ મહત્વ છે. હા, ચોક્કસપણે છે. આ દર્શાવે છે કે હવેલીમાં માત્ર શ્રદ્ધા જ નહીં, પણ એક સુવ્યવસ્થિત અને પરંપરાગત માળખું પણ છે. જ્યારે કોઈ પરંપરા પેઢી દર પેઢી જળવાઈ રહે છે, ત્યારે તેની પાછળ એક મજબૂત વ્યવસ્થા અને નિયમો હોય છે. મહિલાઓ દ્વારા થતી સેવા એ હવેલીની ગરિમા, શુદ્ધતા અને પેલી ઘર જેવી ભાવનાને જાળવી રાખવાનો એક અભિન્ન ભાગ છે. એટલે કે પરંપરાઓનું પાલન કેટલી નિષ્ઠાપૂર્વક થાય છે એ દેખાય છે. બરાબર. અને આ આંતરિક વ્યવસ્થા અને પરંપરાએ એક મજબૂત સામાજિક જોડાણ પણ બનાવ્યો છે, જે ફરીથી પેલા કેવી રીતે વાળા પ્રશ્નોનો જવાબ આપે છે. સ્ત્રોતોમાં દર પૂનમના દિવસનો ખાસ ઉલ્લેખ છે. એ દિવસે એવું શું ખાસ થાય છે? દર પૂનમના દિવસે અહીં વિશેષ ભક્તિનો માહોલ હોય છે. આ દિવસે હવેલી ભક્તોથી ઉભરાઈ જાય છે. આ માત્ર એક ધાર્મિક મેળાવડો નથી, પણ એક સામાજિક સંગમ પણ છે. કઈ રીતે? સ્ત્રોતો મુજબ ખાસ કરીને અમરેલી વિસ્તારના સોની અને કપોળ સમાજના લોકો મોટી સંખ્યામાં માનતા પૂરી કરવા માટે અહીં આવે છે. આ બતાવે છે કે હવેલીએ સ્થાનિક સમુદાયો સાથે કેટલો ગાઢ અને જીવંત સંબંધ કેળવ્યો છે. અને મને એ વાત પણ ખૂબ સ્પર્શી ગઈ
કે ઘણા ભક્તો પગપાળા યાત્રા કરીને પણ દર્શને પહોંચે છે. હા, આજના સમયમાં બસ એ જ. આજના આ ઝડપી યુગમાં જ્યાં લોકો પાસે સમયનો અભાવ છે, ત્યાં આવો શ્રમ અને સમય કોણ આપે? આ તેમની અતૂટ શ્રદ્ધા અને ઠાકોરજી પ્રત્યેના ઊંડા સમર્પણનું જ પ્રતીક હોઈ શકે. ચોક્કસ. આ સામુદાયિક જોડાણ કોઈ પણ આધ્યાત્મિક કેન્દ્રની જીવંતતા માટે ઓક્સિજન જેવું છે. જ્યારે કોઈ સ્થાન માત્ર વ્યક્તિગત શ્રદ્ધાનું કેન્દ્ર ન રહેતા આખા સમાજ માટે એકત્ર થવાનું, પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓને ઉજવવાનું સ્થળ બની જાય. હા, ત્યારે તેની અસર અનેક ગણી વધી જાય છે. પૂનમના દિવસનું વર્ણન એ જ દર્શાવે છે કે હવેલી એ માત્ર એક પૂજા સ્થળ નથી, પરંતુ એક સામાજિક અને સાંસ્કૃતિક કેન્દ્ર પણ છે, જે લોકોને એકબીજા સાથે જોડે છે. તો આપણે અત્યાર સુધી જોયું કે શ્રદ્ધા, સેવા અને સમુદાય આ 3 મજબૂત સ્તંભો પર આ પરંપરા ટકી રહી છે. પણ આટલી મોટી વ્યવસ્થા, આટલી બધી પરંપરાઓ અને આટલા બધા લોકોનું સંચાલન કરવા માટે એક મજબૂત નેતૃત્વની પણ જરૂર પડે ને? બિલકુલ. આપણા સ્ત્રોતો જણાવે છે કે હવેલીના તમામ સેવાકીય અને વ્યવસ્થાકીય કાર્યો દ્વારકેશ મુખિયાજીના માર્ગદર્શન હેઠળ થાય છે. અહીં નેતૃત્વની ભૂમિકા ખૂબ જ નિર્ણાયક છે. દ્વારકેશ મુખિયાજી જેવા માર્ગદર્શકની હાજરી એ સુનિશ્ચિત કરે છે કે હવેલીનો વિકાસ થાય, પણ તેના મૂળભૂત સિદ્ધાંતો સાથે કોઈ બાંધછોડ ન થાય. એટલે એમનું કામ માત્ર વ્યવસ્થા સંભાળવાનું નથી? ના, એનાથી ઘણું વધારે છે. એમનું મુખ્ય કામ હવેલીના ભાવને જીવંત રાખવાનું છે. એ પણ જણાવે છે કે આધુનિક સમયના પડકારો સામે, જેમ કે લોકોની બદલાતી જીવનશૈલી કે નવી પેઢીની અપેક્ષાઓ, આ પરંપરાઓને જાળવી રાખવા માટે કેવા નિર્ણયો લેવામાં આવે છે? સ્ત્રોતો આ વિશે સીધી માહિતી નથી આપતા, પણ તેમાં જે કહેવાયું છે એ જ આ પ્રશ્નનો જવાબ છે. શું કહેવાયું છે? એ કે તેમનો મુખ્ય ઉદ્દેશ હવેલીના મૂળભૂત ભાવ, તેની મર્યાદા અને સદીઓ જૂની પરંપરાને જીવંત રાખવાનો છે. આનો અર્થ એ છે કે નેતૃત્વનું ધ્યાન બહારના દેખાડા કે આધુનિકીકરણ પર નથી, પણ સંસ્થાની આત્માને બચાવવા પર છે. બરાબર. જ્યારે નેતૃત્વનું વિઝન સ્પષ્ટ હોય, ત્યારે તે આધુનિક પડકારોનો સામનો પરંપરાના માળખામાં રહીને જ કરે છે. તેઓ નવી સુવિધાઓ કદાચ ઉમેરે, પણ સેવાના મૂળ ભાવ સાથે ક્યારે સમાધાન ન કરે. કોઈપણ સંસ્થાની દીર્ઘાયુ અને તેની ગરિમા જાળવી રાખવા માટે આવું વિઝન અનિવાર્ય છે. તો આ બધી ચર્ચાનો અર્થ શું છે? આપણે ઠાકોરજીના બાલ સ્વરૂપ પાછળના વાત્સલ્ય ભાવથી શરૂઆત કરી. પછી માનતાના ઠાકોરજી તરીકેની જીવંત શ્રદ્ધાને સમજ્યા, નિસ્વાર્થ સદાવ્રત પાછળના શ્રદ્ધા આધારિત તંત્રને શોધવાનો પ્રયત્ન કર્યો, અને સમુદાય તથા નેતૃત્વની ભૂમિકાને જોઈ. બરાબર. આ બધા ટુકડાઓને જોડીએ તો એક સ્પષ્ટ ચિત્ર ઉભરી આવે છે. ધરાઈની શ્રી બાલમુકુંદ હવેલી માત્ર એક મંદિર નથી, પરંતુ તે શ્રદ્ધા, નિસ્વાર્થ સેવા અને પ્રસાદ ભાવનું એક સંપૂર્ણ, આત્મનિર્ભર અને જીવંત ઇકોસિસ્ટમ છે. તમે એકદમ યોગ્ય સારાંશ આપ્યો. અને આ ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર રજૂ કરવા માંગીશ. જરૂર. આપણા સ્ત્રોતોમાં અને આપણી ચર્ચામાં વારંવાર પ્રસાદભાવ શબ્દ કેન્દ્રમાં રહ્યો. એટલે કે કોઈ પણ પ્રકારની અપેક્ષા વિના માત્ર આપવાના આનંદ માટે સેવા કરવી. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણા આધુનિક, વ્યવહારુ અને ઘણીવાર સ્વાર્થી જીવનમાં નિસ્વાર્થ સેવાનો આ વિચાર કેવી રીતે અને ક્યાં સ્થાન પામી શકે છે? ખૂબ ઊંડો પ્રશ્ન છે. જીવન માટે પણ કોઈ ગહન સંદેશો ધરાવે છે? શું આપણે આપણા રોજિંદા જીવનમાં, આપણા કામમાં, આપણા સંબંધોમાં આ પ્રસાદ ભાવનો નાનકડો અંશ પણ લાવી શકીએ છીએ? જ્યાં આપણે કંઈક આપીએ, માત્ર આપવાના આનંદ માટે. હા, કોઈ વળતરને અપેક્ષા વિના. આ પ્રશ્ન પર સૌએ વિચાર કરવા જેવો છે. જય શ્રી કૃષ્ણ.